શિયાળાના વસાણામાં ગુજરાતીઓની મનપસંદ એટલે સુખડી, ગોળ પાપડી કે પછી દેશી ભાષામાં ઢેફલી પણ કહેવાતી આ સુખડી બધાના ઘરમાં બને અને બધાને ભાવે। આજે એ જ ગોળ પાપડી આપણે તેની ઓરિજિનલ રીતથી તો બનાવવાના જ છીએ, પણ તેમાં એક જ ઇન્ગ્રીડિયન્ટ એવું ઉમેરશું ને જેથી આ સુખડી ચવડ કે કડક ના થતાં એકદમ ફરસી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય ને તેવી પોચી સોફ્ટ બનશે, જેથી આપણા બધાની સાથે ચાવવાની તકલીફ હોય તેવા વડીલો પણ આ ગોળ પાપડી ખાઈ શકશે। અને આ રીતે ગોળ પાપડી બનાવવાથી તે 1 મહિના સુધી એ જ સ્વાદની રહેશે। વર્ષો જૂની ઓરિજિનલ રીતે ગોળ પાપડી બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈને ગેસ પર રાખી તેમાં 1 કપ ચોખ્ખું ઘી ઉમેરશું। અહીં તમે ઘરમાં ગાય કે ભેંસનું જે પણ ચોખ્ખું ઘી વાપરતા હોય ને તે ઉમેરી શકાય છે, પણ હા, ગોળ પાપડી બનાવતી વખતે કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી જ લેવાની અને ગેસની ફ્લેમ છે ને તે લો જ રાખવાની। ઘી ગરમ થઈ અને ઓગળી જાય ને એટલે પહેલાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ ગરમ ઘીમાં ઉમેરશું। સાથે અહીં 1/4 કપ ઘઉંનો કરકરો એટલે કે ભાખરી કે લાડવામાં વાપરીએ ને તેવો લોટ લેવાનો છે, તે પણ ઝીણા લોટ સાથે ઘીમાં ઉમેરી દઈશું। હવે બંને લોટને ઘીમાં મિક્સ કરી અને શેકવાના છે। ઘણા લોકો ગોળ પાપડી ઝીણા લોટની બનાવતા હોય છે તો ઘણા જાડા લોટની બનાવે છે। આજે મેં ઝીણો લોટ છે ને તે સુખડી માટે વાપર્યો છે, પણ સાથે થોડો એવો કરકરો લોટ ઉમેરવાથી સુખડી બન્યા પછી એકદમ લીસી ના લાગતા થોડી ફરસી બને છે। છતાં પણ તમારા ઘરમાં જે પ્રમાણે પસંદ હોય ને તે પ્રમાણે ઝીણો કે જાડો લોટ વાપરી શકાય છે। અહીં સતત મિક્સ કરતા લોટમાં ઘી મિક્સ થઈ લોટ શેકાવા લાગ્યો છે અને શેકાતા લોટની એકદમ સરસ સુગંધ આવવાની શરૂઆત થઈ છે અને લગભગ 4 થી 5 મિનિટ પછી લોટનો કલર પણ ચેન્જ થઈ બદામીમાંથી થોડો એવો બ્રાઉન થયો છે। છતાં પરફેક્ટ સુખડી બનાવવા માટે લોટ એકદમ વ્યવસ્થિત શેકાવો ખૂબ જરૂરી છે, માટે ગેસની ફ્લેમ લો જ રાખતા વધારે 4 થી 5 મિનિટ લોટ મિક્સ કરતા જઈ અને શેકવાનો છે। જેમ જેમ લોટ શેકાતો જશે ને તેમ તેમ તે મિક્સ કરવામાં પણ હળવો લાગશે। અહીં લોટ શેકાવાને ટોટલ હવે 9 મિનિટ જેવો સમય થયો છે। લોટ કલરમાં લાલાશ પણ પકડવા લાગ્યો છે। ગોળ પાપડીનો પરફેક્ટ શેકાયેલા લોટનો કલર અને બાજુમાં જ આપણે લોટ શેકાવા માટે ઉમેર્યો હતો ને ત્યારના કલર વચ્ચેનો ડિફરન્સ પણ તમે જોઈ શકો છો। અને અત્યારે આ શેકાયેલા લોટની સુગંધ તો ચારેય બાજુ ફેલાવા લાગી છે। બસ લોટ આવો શેકાઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। ગેસ બંધ કર્યા પછી આ શેકાયેલા ગરમ લોટમાં 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર ઉમેરી દઈશું। ગરમ લોટ હોવાથી સૂંઠ પાવડર ઉમેરી મિક્સ કરતાં તે લોટમાં સરસ મિક્સ થઈ જશે અને એકદમ તીખી સુગંધ આવવાની શરૂઆત પણ થઈ જશે। સૂંઠ પાવડર લોટમાં મિક્સ થઈ ગયા પછી અહીં 1/4 કપ લોટ સામે પોણો કપ દેશી ગોળ લીધો છે। જો કોલ્હાપુરી ગોળ વાપરવો હોય ને તો તે પણ વાપરી શકાય છે। દેશી ગોળને આ ગરમ મિશ્રણમાં ઉમેરી દઈ અને હવે ત્યાર પછી તવેથા વડે તુરંત જ બધું મિક્સ કરવાનું શરૂ કરશું। અહીં આ મિશ્રણ પણ ગરમ છે અને સાથે જાડા તળિયાવાળી કઢાઈ પણ ગરમ છે, માટે ગેસની ફ્લેમ બંધ હોવા છતાં પણ લોટમાં ગોળ એકદમ સરસ ઓગળી જાય અને મિક્સ થઈ જશે। અને લોટ શેકાઈ ગયા પછી અને ગોળ ઉમેરતા પહેલાં ગેસ બંધ કરવો ખૂબ જરૂરી છે। જો આ સમયે ગેસ ચાલુ રાખશો ને તો ગોળ ઓગળી અને પાઈ થઈ જશે અને તેમાંથી બનતી સુખડી છે ને તે ચવડ અને કડક થાય છે। અહીં જેમ બધું મિક્સ થશે ને તેમ મિશ્રણ થોડું એવું ઠીક પણ થઈ જશે। આજે આપણે ઓરિજિનલ સુખડી બનાવી છે એટલે મસાલામાં સૂંઠ સિવાય બીજું કંઈ જ નથી ઉમેર્યું, પણ જો તમારે કાટલું પાવડર, તળેલો ગુંદ કે પછી ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય ને તો આ સમયે ઉમેરી દેવાના। સુખડીનું મિશ્રણ તો તૈયાર થઈ ગયું છે, પણ ઘણાને એવી ફરિયાદ હોય છે કે આ ગોળ પાપડીના ટુકડા કરી અને ઠંડા થાય ને ત્યારે પછી એકદમ કડક અથવા તો ચવડ થઈ જાય છે। તો ગોળ પાપડીના ટુકડા ઠંડા થયા પછી પણ એકદમ ફરસા સોફ્ટ અને મોંમાં મૂકતા ઓગળી જાય ને તેવા બનાવવા માટે અહીં 1 ઇન્ગ્રીડિયન્ટ ઉમેરશું। અહીં મેં નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય ને તેવું 1 ટીસ્પૂન જેટલું દૂધ લીધું છે। ફક્ત આટલા દૂધને જ આ તૈયાર થયેલા સુખડીના મિશ્રણમાં ઉમેરી દઈશું। હવે મિશ્રણ ગરમ જ છે ત્યાં જ તેમાં દૂધ મિક્સ કરી દેવાનું છે। માત્ર 1 ચમચી દૂધ ઉમેરવાથી સુખડી છે ને તે ઠંડી થયા પછી એકદમ ફરસી અને સોફ્ટ બનશે, જેથી મોટી ઉંમરના વડીલ પણ ઇઝીલી આ સુખડી ખાઈ શકશે। પણ તમને એક સવાલ તો એવો પણ ઉઠશે કે દૂધ ઉમેરવાથી ગોળ પાપડી લાંબો સમય સારી રહેશે, ફૂગ નહીં લાગી જાય? તો ના, માત્ર આટલું જ ગરમ દૂધ મિશ્રણમાં ઉમેરવાથી દૂધમાં રહેલો પાણીનો ભાગ તુરંત જ બળી જાય છે અને માત્ર સહેજ એવો રહેલો માવો આ સુખડીને એકદમ સોફ્ટ રાખશે અને 1 મહિના સુધી એ સ્વાદની અને સારી રહેશે। બસ બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે પરફેક્ટ ચોસલા બને ને તેવું ગોળ પાપડીનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે। તો આ સમયે એક ડીશ અથવા થાળીમાં સહેજ એવું ઘી ઉમેરી ઘીને આખી થાળીમાં ગ્રીસ કરી લઈશું। થાળીમાં ઘી લગાવાઈ જાય ને એટલે ગોળ પાપડીનું મિશ્રણ ડીશમાં ઉમેરી દેવાનું છે।
લચકા જેવા સુખડીના મિશ્રણને તવેથા વડે આખી ડીશમાં આ રીતે ફેલાવતા જવાનું છે। અહીં તવેથાની કિનારી સહેજ એવી કર્વ છે ને એટલે ડીશમાં કિનારી સુધી મિશ્રણ સેટ થઈ જશે, માટે નાની વાટકીથી પણ સેટ કરવાની જરૂર નહીં રહે। અહીં તો આજે મીડિયમ થિકનેસના આ ટુકડા થઈને તે રીતે મિશ્રણ સેટ કર્યું છે, પણ પહેલાના વખતમાં તો એકદમ દળદાર અને જાડા ટુકડા બનાવતા, માટે જ તેને ઢેફલી પણ કહેતા। બસ મિશ્રણ સેટ થઈ જાય ને એટલે બધું ઘી છૂટું પડી ઉપર આવી જશે અને સરફેસ પર દેખાશે। આ સમયે તવેથા વડે જ આપણે તેમાં કટ પણ લગાવી દેવાના છે, જેથી જોઈએ ને તે સાઈઝના ગોળ પાપડીના ટુકડા બની શકે। ધીમે ધીમે કરી આખી ડીશમાં કટ પડી ગયા છે, તો હવે પીસ સેટ થવા માટે 1 કલાક માટે આ મિશ્રણને એકદમ ઠરવા દઈશું। અહીં લગભગ 1 કલાક પછી ગોળ પાપડી ઠંડી થઈ પીસ સેટ થઈ ગયા છે। ઉપર રહેલું ઘી છે ને તે પણ શોષાઈ ગયું છે અને પીસ અલગ કરતા અહીં જુઓ એકદમ દળદાર સુખડી કહો કે સુખડી અને ગોળ પાપડી કહો તો ગોળ પાપડી બની અને તૈયાર થઈ ગઈ છે। પરફેક્ટ માપથી અને માત્ર એક જ વધારાનો ઇન્ગ્રેડિયન્ટ ઉમેરી ને આ જ રીતે સુખડી બનાવશો ને તો એકદમ સોફ્ટ સુખડી બનશે। જુઓ ગોળ પાપડીના પીસના ટુકડા કરતાં મારે જરા પણ જોર નથી લગાવવું પડતું અને એકદમ ઇઝીલી ટુકડા થઈ જાય છે, અને એક હાથે આંગળી વડે સહેજ એવું પ્રેસ કરતાં સાવ ઇઝીલી ટુકડા થઈ પ્રેસ થઈ ગયું છે અને મિશ્રણ છૂટું પણ પડી ગયું છે। તેના પરથી તમને ખ્યાલ આવશે કે ગોળ પાપડી ખાવામાં એકદમ સોફ્ટ બની હશે, જેથી મોટી ઉંમરના વડીલો પણ સરળતાથી આ ગોળ પાપડી ખાઈ શકશે। આજે નાના મોટા સૌની મનપસંદ શિયાળામાં બધાના ઘરે બનતી એકદમ સિમ્પલ ગોળ પાપડીની આ રીત જરૂરથી ટ્રાય કરજો। રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો, સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય। ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો।